પદાર્થ જે છે બંને બ્લોક એ એક સાથે ખસવાની શરૂઆત કરશે, આ રીતની રચના આપી છે આપણને, સમજો. તો હવે પરિસ્થિતિ પ્રમાણે હું શું કરું છું, બંને આકૃતિને પહેલા અલગ પાડી, તો બંને બ્લોકને અલગ પાડી અને સમજાવવાનો પ્રયત્ન કરું છું. માની લો કે આ બ્લોક આપણો છે બ્લોક M, M1 દળનો બ્લોક 1, તો એનું વજન બળ નીચેની બાજુએ હોય M1 G, લંબ બળ ક્યાં લાગતું હશે, ઉપરની બાજુએ N, પછી આ બાજુ ફોર્સ લાગે છે કેટલું F, અહીંયા સપાટી સાથે અહીંયા કોઈ ઘર્ષણ છે નહીં એટલે F બરાબર કેટલું હોય 0, પણ ઉપરનો જે બ્લોક છે એની સપાટી આવશે ત્યાં ઘર્ષણ લાગશે એટલે એક રચના આ થઈ. બીજો બ્લોક જે છે એને પણ આપણે આ રીતના વિચારીએ અલગથી, આ M2 દળનો બ્લોક. હવે આમની અંદર શું થશે કે અહીંયા જે પરિસ્થિતિ છે એ પ્રમાણે પહેલા તો લંબ બળ બતાવી, તો લંબ બળ ઉપર લાગશે, વજન બળ ક્યાં લાગશે, નીચે, એટલે એમ ટુ જી થશે. પહેલાની અંદર તમને જે ઘર્ષણ બળ લાગતું હતું બરાબર, પ્રથમ ભાગમાં જે છે ઘર્ષણ બળ લાગતું હતું, અહીંયા બંનેનું લંબ બળ સેમ નહીં હોય, હું નંબર આપી દઉં એન વન અને એન ટુ. ચલો હવે બંને સપાટી, પહેલો બ્લોક અને બીજો બ્લોક, એ બંને સપાટી વચ્ચે જે ઘર્ષણ લાગે છે એ પરિસ્થિતિને આપણે સમજીને કામ કરવાનું છે. તો આનામાં તમે જુઓ અહીંયા આ બાજુ લાગે છે, તો આ જે બીજો બ્લોક છે આપણી પાસે એ બીજા બ્લોક પાસે સપાટી પર આ દિશામાં બળ લાગવું જોઈએ. એક બ્લોક એની ઉપર બીજો બ્લોક છે, આ બ્લોક આ બાજુ ખસે છે એટલે ઘર્ષણ અપોઝિટ ડાયરેક્શનમાં મળે છે, અહીંયા ઘર્ષણ અપોઝિટ ડાયરેક્શનમાં મળતું એટલે આ બ્લોકની ઉપર જે ઘર્ષણ લાગતું હશે એ પણ એના કરતા કયા દિશામાં હોય, વિરુદ્ધ દિશામાં હોય ને, કારણ કે આપણે શીખી ગયા છીએ કે ઘર્ષણ બળ લાગે એ પરસ્પર કેવી દિશામાં હોય, વિરુદ્ધ દિશામાં, બરાબર, પરસ્પર વિરુદ્ધ દિશામાં શું લાગે, ઘર્ષણ લાગશે. ચાલો આ અલગથી આપણી એક રચના થઈ ગઈ, એટલે આ ભાગ જે છે એને કાઢી નાખું છું. હવે એમને ધ્યાનમાં લઈ અને આપણે અહીંયા ઇક્વેશન બનાવવા પડશે, બરાબર. સપાટી સાથે તમને ખ્યાલ છે સપાટી સાથે કોઈ ઘર્ષણ છે નહીં, તો પહેલું આપણે શું કરીએ, આ જે M1 દળનો પદાર્થ છે એના માટે જુઓ, જે બાજુ તમે ફોર્સ આપો છો આ એને પોઝિટિવ ગણશો, તો એના કરતા જે બળ વિરુદ્ધ દિશામાં લાગતું હશે એને નેગેટિવ લેવું પડશે. તો ઇક્વેશન આવું થશે, કેપિટલ F માઇનસ સ્મોલ F ઇઝ ઇક્વલ ટુ M1 A લખાય. ચલો આને આપી દીધું સમીકરણ A. હવે બીજી જે રચના છે આપણી પાસે, બીજી આકૃતિ હતી એના ઉપરથી આપણે સમીકરણ બનાવીએ. તો બીજા માટે તમે જોવા જશો તો બીજા માટે તો અહીંયા એક જ ફોર્સ લાગે છે, સ્વાભાવિક છે, નીચેનો બ્લોક ગતિ કરતો એટલે ઉપરનાની ગતિ તો કરવી જ પડશે. તો આ M2 દળ એના માટે ડાયરેક્ટલી શું લખાશે, તો કે F ઇઝ ઇક્વલ ટુ M2 ઇન્ટુ A, સમીકરણ નંબર 2. બીજું, અહીંયા જે વજન બળ લાગે, સોરી લંબ બળ લાગે છે N2, જો એને ધ્યાનમાં લઈ અને ઘર્ષણ લખીએ તો F ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઇન્ટુ N2 લખાય, કારણ કે આપણી પાસે સૂત્ર છે Fs બરાબર μs ઇન્ટુ N, તો F બરાબર μ ઇન્ટુ N પ્રમાણે મેં લીધું. તો N2, N2 એટલે કેટલા, તો તમને ડાયરેક્ટ આકૃતિ પરથી ખબર પડી જોઈએ, N2 અને mg2 એ બંને સમાન થાય, તો અહીંયા શું લખાશે, m2g, F બરાબર μ m2g, અને આપી દીધું સમીકરણ નંબર 3. ચલો 2 અને 3 એની અંદર ડાબી બાજુ સરખી છે, બરાબર, 2 અને 3, તો એના પરથી તમે ચાલો ડાબી બાજુ સરખી એટલે જમણી પણ સરખી થાય, તો m, સોરી, મ્યુ એમ ટુ જી બરાબર એમ ટુ એ લખાય, એમ ટુ કેન્સલ, તો એ બરાબર મ્યુ ઇન્ટુ જી. ચાલો પ્રવેગ ખબર પડી ગઈ. હવે એ જે પ્રવેગ મળી ગયો છે એ પ્રવેગની દ્રષ્ટિએ આપણે ચાલીએ અને સમીકરણ 1 ની અંદર આપણે એની કિંમત એડ કરીએ. તો સમીકરણ 1 ની અંદર પહેલા તો અહીંયા એફ પણ છે, F બરાબર શું હતું, M2A, તો હું પેલા F બરાબર M2A મૂકી દઉં એટલે M2A બરાબર M1A,
તો f બરાબર અને પેલી બાજુ જોવા દો બેમાંથી a કોમન નીકળશે એટલે m1 m2 into a और a ની જગ્યાએ શું લખાય તો ભાઈ a ની જગ્યાએ મૂકી દો μ into g બરાબર a ની જગ્યાએ શું મૂકી દો μ into g એટલે આ ફાઇનલી આપણો આન્સર થઈ ગયો બરાબર ચલો એક મિનિટ ચાલુ રાખજો ચાલો તો આ પહેલી વસ્તુ થઈ આપણી બરાબર હવે આમની અંદર આપણે પરિસ્થિતિ શું વિચારી હતી કે ભાઈ સપાટી જે છે એની સાથે કોઈ ઘર્ષણ લાગતું નથી બરાબર સપાટી સાથે અત્યારે કોઈ ઘર્ષણ નીચેના ભાગમાં છે નહીં તો હવે આપણે જે પરિસ્થિતિ વિચારવાની થાય એ પરિસ્થિતિ હવે કદાચ એવી પણ હોઈ શકે કે જેની અંદર આપણે સપાટી સાથે ધારો કે ઘર્ષણ બી લાગતું હોય એવી એવી પરિસ્થિતિ હોઈ શકે આપણી પાસે તો જોઈએ આપણે નેક્સ્ટ પરિસ્થિતિની અંદર ચાલ માની લો કે કદાચ બંને સપાટી છે ને ખરબચડી છે બરાબર બંને સપાટી ખરબચડી હોય જો બંને સપાટી ખરબચડી હોય તો એની જે રચના છે ફરી પાછી રચના તો એ જ આવશે આપણી આ પહેલો બ્લોક
દળ એમ વન બરાબર, એના ઉપર આ બીજો બ્લોક દળ એમ ટુ, આ બાજુ આપણે ફોર્સ આપીએ છીએ એફ જેટલું. બંને સપાટી ખરબચડી છે એટલે એનો મતલબ એવો થયો કે બંનેનો ઘર્ષણાંક જે છે એ કંઈક તો ઘર્ષણાંક એની પાસે હશે બરાબર, કંઈક ઘર્ષણાંક એની પાસે હોય એટલે આપણે બે ઘર્ષણાંક વિચારી દઈએ. બે ઘર્ષણાંક ની અંદર એક ઘર્ષણાંક અહીંયા હશે મ્યુ વન અને આ બીજી સપાટી પાસે ઘર્ષણાંક કેટલો મ્યુ ટુ થશે. આટલી ચાલો બંને પરિસ્થિતિ પાછી અલગ બતાવી દે. તમારે આજ કામ કરવાનું છે. પેલું કામ આકૃતિ થઈ જાય એટલે બંને બ્લોકને સેપરેટ કરી અને એના ઉપર જે બી ફોર્સ લાગે છે બધા જ ફોર્સ બતાવવા. ચલો એનું વજન બળ અહીં થશે નીચે એમ વન જી, ઉપર આવશે અહીંયા લંબ બળ એન વન, પછી ઘર્ષણ જે લાગશે એમાં ઉપરની સપાટી છે ને એને આપણે પ્રથમ સપાટી ગણીએ તો આને કહીએ એફ વન, નીચેની સપાટીને કહીએ એફ ટુ. બીજું ઉપરનો જે બ્લોક છે એ બ્લોકના વડે નીચેની બાજુએ આના પર આ જે બ્લોક છે ને પેલો બ્લોક એના પર વજન બળ લાગશે એટલે અહીંયા વજન બળ એ બતાવી દો છો ઉપરના બ્લોકના કારણે એ કેટલું થશે એમ ટુ જી, આટલા ફોર્સ આમના માટે થશે. પછી બીજો બ્લોક છે એના માટે બાજુમાં લઈ લો ઉપર આ બીજો બ્લોક, દળ કેટલું એમ ટુ, વજન બળ એનું લાગે કેટલું એમ ટુ જી, ઉપર લંબ બળ લાગશે એન ટુ અને આ બાજુ એ લાગશે ઘર્ષણ બળ એફ ટુ. ચાલો હવે પહેલી પરિસ્થિતિ માટે વિચારો એમ વન દળ માટે. એમ વન દળ એના માટે વિચારીએ તો એમ વન દળ માટે કેટલા ફોર્સ લાગે છે એ કન્ડિશન પ્રમાણે તમે જોવા જાઓ તો એફ છે એ તમે ધન લેશો તો આ બંને એફ કેવા આવશે, નેગેટિવ આવશે. તો એફ માઇનસ એફ વન માઇનસ એફ ટુ બરાબર એમ વન એ, તો આને આમ પણ લખી શકાય ને કેપિટલ એફ બરાબર એફ વન પ્લસ એફ ટુ પ્લસ એમ વન એ, આને આપી દીધું સમીકરણ એક. હવે બીજી આકૃતિ ઉપર આવી જાઓ એટલે બીજું એમ ટુ દળ માટે. એમ ટુ દળ માટે તમે એફ ટુ બરાબર ડાયરેક્ટ શું લખી શકાય એમ ટુ જી લખાય કારણ કે એના ઉપર એના સિવાય બીજું કોઈ ફોર્સ લાગતું નથી એટલે એફ ટુ બરાબર લઈ લીધું એમ ટુ જી સમીકરણ નંબર બે. હવે અહીંયા પહેલી જે રચના છે એના માટે આપણે ઘર્ષણની દ્રષ્ટિએ વિચારીએ તો એફ વન બરાબર મ્યુ વન ઇન્ટુ એન વન લખાય, મ્યુ વન ઇન્ટુ એન વન. તો મ્યુ વન એન વન એટલે શું, તો પોતાનું વજન બળ પણ છે અને ઉપરથી લાગે છે વજન બળ એ પણ છે એટલે બંનેના દળનો સરવાળો થશે તો એમ વન પ્લસ એમ ટુ ઇન્ટુ જી. એફ વન બરાબર મ્યુ વન કૌંસમાં એમ વન પ્લસ એમ ટુ ઇન્ટુ જી, રેડી. આ એફ વન થઈ ગયું એટલે એને આપી દે સમીકરણ નંબર ત્રણ. એવું જ કોના માટે થશે, એફ ટુ માટે. એફ ટુ બરાબર મ્યુ ટુ ઇન્ટુ એન ટુ, મ્યુ ટુ એન ટુ બરાબર શું લખાય, ખાલી એમ ટુ જી લખાય. એફ ટુ બરાબર મ્યુ ટુ ઇન્ટુ એમ ટુ જી, આ થયું સમીકરણ નંબર ચાર. ચાલો સમીકરણ ચાર અને સમીકરણ બે એમાં તમે જો ડાબી બાજુ કેવી છે સરખી છે તો બે અને ચાર પરથી એમ ટુ જી બરાબર મ્યુ ટુ એમ ટુ જી, મ્યુ ટુ અહીંયા ભૂલ છે ભાઈ સોરી, એમ એફ ટુ બરાબર અહીંયા પ્રવેગ આવશે ને, નહીં તો બંને બાજુ કેન્સલ થઈ જશે પાછું, ખાલી એક જ ફોર્સ લાગે છે એફ ટુ એટલે પ્રવેગ થઈ ગયો અહીંયા એ એટલે અહીંયા બી પ્રવેગ આવશે આપણો એ એમ ટુ એ એટલે એમ ટુ એમ ટુ કેન્સલ તો એ બરાબર મ્યુ ટુ ઇન્ટુ જી. હવે આજે એની વેલ્યુ આવી છે એ વેલ્યુ પછી એફ વન ની વેલ્યુ અને એફ ટુ ની વેલ્યુ એટલે સમીકરણ આ બધા જે વેલ્યુ આવી ગઈ ને એને આપણે મૂકી દઈએ સમીકરણ એક ની અંદર.
तो समीकरण एक में मूको तो एफ बराबर एफ वन तरीके म्यू वन कौंस में एम वन प्लस एम टू इंटू जी, एफ टू तरीके शू आवशे म्यू टू इंटू एम टू जी प्लस एम वन ए एम वन म्यू टू जी एम वन म्यू टू जी થશે આટલી પરિસ્થિતિ. ચલો હવે જો અહીંયા એમ વન જી છે, અહીંયા એમ ટુ જી છે, બરાબર. અને બંનેની અંદર ઘર્ષણાંક તો સેમ જ છે. આ મ્યુ વન એમ વન પ્લસ એમ ટુ જી, આમાં ઘર્ષણાંક ને કોમન કાઢી લો મ્યુ ટુ, અને જી ને પહેલી બાજુ કોમન કાઢો તો એમ વન પ્લસ એમ ટુ જી લખાય. બે માંથી આ બે બંને પદ માંથી એમ વન પ્લસ એમ ટુ ઇન્ટુ જી આખા પદ ને કોમન કાઢીએ, એમ વન પ્લસ એમ ટુ કૌંસમાં મ્યુ વન પ્લસ મ્યુ ટુ ઇન્ટુ શું થઈ જશે, જી થઈ જશે. કોના બરાબર? એફ બરાબર. એટલે આટલું ફોર્સ એના ઉપર લગાડવું પડે ક્યારે? જો બંને સપાટી કેવી હોય, ઘર્ષણ યુક્ત સપાટી એટલે કે ખરબચડી સપાટી હોય તો, બરાબર. બંને સપાટી ખરબચડી હોય તો એમના ઉપર તમારે આટલું બળ લગાડવું પડે. ચાલો હજી એક પરિસ્થિતિ લઈએ. હવે અત્યાર સુધી આપણે બળ લગાડતા હતા એ નીચે લગાડતા, હવે આપણે શું કરીએ તો કે ઉપરનો જે બ્લોક છે ને એમ ટુ દળ એના ઉપર આપણે બળ આપીએ, બરાબર. એના પર બળ લગાડવામાં આવે અને એમ ટુ દળનો જે પદાર્થ છે એ અને સપાટી એની વચ્ચે કોઈ ઘર્ષણ બળ છે નહીં, એટલે રચના થઈ ગઈ આપણી આ રીતની. બધામાં રચના સેમ જ આવશે. આ બ્લોક બરાબર, એના ઉપર બીજો બ્લોક એમ વન અને એમ ટુ. અહીંયા તમે ફોર્સ આપો છો ઉપર, અહીંયા સપાટી પાસે કોઈ ઘર્ષણાંક છે નહીં, એટલે મ્યુ બરાબર અહીંયા ઝીરો લેવાય અને અહીંયા મ્યુ આવશે. એમ વન અને એમ ટુ દળ છે તો એની વચ્ચે શું થશે, કંઈક બળ લાગશે, બરાબર. તો હવે તમે પરિસ્થિતિને વિચારો તો પહેલી પરિસ્થિતિ પ્રમાણે બળ કોના ઉપર આપો છો તમે? એમ વન દળના બ્લોક ઉપર આપશો. તો એમ વન સોરી એમ ટુ દળના બ્લોક ઉપર બળ આપશો. એમ ટુ દળના બ્લોક ઉપર બળ આપશો એટલે ઘર્ષણ બળ ક્યાં લાગશે? વિરુદ્ધ દિશામાં લાગે. આ રીતની પરિસ્થિતિ થશે. આ એમ ટુ તમે આ બાજુ ફોર્સ આપો છો, ઘર્ષણ બળ લાગે અહીંયા હશે. તો ઇક્વેશન શું બનશે આપણું? તો કે એફ માઇનસ સ્મોલ એફ ઇઝ ઇક્વલ ટુ એમ ટુ એ થાય. આપણે તો એફ જ મેળવવાનું છે ને, એફ ને કરતા બનાવે, એફ બરાબર કેપિટલ એફ બરાબર સ્મોલ એફ પ્લસ એમ ટુ એ, બરાબર. ચાલો હવે બીજો જે બ્લોક છે એ, એના માટે આપણે પરિસ્થિતિને કાઉન્ટ કરીએ અને હજુ આના ઉપર બીજા ફોર્સ લાગે પણ લઈ લો પહેલા. ચાલો નીચે વજન બળ લાગશે કેટલું? એમ ટુ જી. અને ઉપર એના ઉપર જે લંબ બળ આપણે ગણતા હોય એ કેટલું હોય? એન ટુ હોય. તેનું પણ જોડે જોડે કામ કરી નાખીએ એટલે એફ બરાબર શું લખાય? તો દર વખતની જેમ એફ બરાબર મ્યુ એન ટુ. એન ટુ બરાબર શું? તો કે નીચે કોણ છે? એમ ટુ જી. તો એમ ટુ જી એટલે મ્યુ એમ ટુ જી થઈ ગયું. અને પહેલો બ્લોક, હવે જે નીચેનો બ્લોક છે બરાબર એમ વન દળમાં, એના ઉપર તો પહેલાની જેવું જ થશે ને. હવે આના ઉપર જે ફોર્સ લાગશે અહીંયા ઘર્ષણ બળ એ આ રીતનું હશે, બીજું કોઈ ફોર્સ એના ઉપર લાગશે નહીં. તો આના ઉપર ડાયરેક્ટ શું લખાય? એફ બરાબર એમ વન એ, બરાબર. એફ બરાબર શું લખાય? એમ વન એ. તો આ આ જે છે આ સમીકરણ એક, પછી આ તમારું સમીકરણ બે અને આ સમીકરણ ત્રણ. તો બે અને ત્રણ પરથી, બે અને ત્રણ પરથી, બે અને ત્રણ પરથી શું લખી શકાય? તો બે અને ત્રણ પર તમે જોવા જાવ તો એમ વન એ બરાબર મ્યુ ઇન્ટુ એમ ટુ જી.
तो ए अमा कोई कैंसल થશે ને એટલે ડાયરેક્ટ આપ શું લખશો a બરાબર μ m2 g upon m1 હવે આ જે a આવ્યો એ આપણે ક્યાં મૂકવાનો સમીકરણ 1 માં અને f ની જે કિંમત આવી છે એ f ની કિંમત પણ આપણે એ મૂકવાની છે સમીકરણ 3 ની કિંમત મૂકી દો એટલે f બરાબર m1 a plus m2 a બંને માંથી દળ a ને કોમન કાઢી લો m1 plus m2 into a તો m1 plus m2 into a a બરાબર શું થાય μ m2 g upon m1 બરાબર μ m2 g upon m1 ચલો હવે આ પરિસ્થિતિ મેં તમને શીખવાડી આગળ આપણે જે આ પરિસ્થિતિ શીખાતા ને બંને સપાટી ખરબચડી હોય એવું જ કામ પાછું તમારે અહીંયા કરવાનું હવે ઈ કિસ્સો તમારે જાતે કરવાનો બળ કોના ઉપર લગાડશો m2 પર બરાબર બળ કોના ઉપર લગાડશો m2 પર અને બંને સપાટી કેવી હોય ખરબચડી સેમ કામ તમે આગળના મુજબ કરતા જજો હું કેટલો આન્સર આવે છે ને એ તમને ખાલી બતાવી દઉં છું તમારો જે આન્સર આવશે એ કઈક આ ટાઈપનો આવશે થોડો ડિફિકલ્ટ દેખાય છે f બરાબર m2 by m1 μ2 m2 minus μ1 m1 minus μ1 m2 into g plus μ2 into m2 g આ તમારો આન્સર થશે પેલા માટે બંને સપાટી ખરબચડી હોય એના માટે ટ્રાય કરજો ન ખબર પડે તો આવતીકાલે મને ફરી પાછું યાદ કરાવજો એટલે હું એ પણ કરાવી દઈશ બરાબર એટલે આવતીકાલે થોડોક ભાગ આપણો બાકી રહ્યો છે બરાબર આ એક પોઈન્ટ કદાચ શીખવાનો થાય અને બે ત્રણ નાના એક્ઝામ્પલ્સ કરી દેશો એટલે આપણું કામ ચેપ્ટરનું પૂરું થઈ જશે ઓકે કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછજો નહીતર પછી પેલું કેલ્ક્યુલેશન કરજો અને જે બી તમારો આન્સર આવે છે જેનો આન્સર આવી જાય એ મને ફોટો પાડીને સેન્ડ કરજો એટલે ખબર પડે મને કેટલાય ગણતરી કરી છે